વેલકમ ટુ ચેતુસ કિચન. આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા. ન કઢાઈની જરૂર પડશે, ન તરવાની જરૂર પડે, તો એવા આપણે અલગ જ એક મસ્ત એવા પકોડા આજે બનાવશું. એના માટે અહીંયા 2 બટેકા બાફી લીધા છે, આ બ્રેડ છે, આ લીલા ધાણા છે, આ આદુનો એક ટુકડો હતો એ મેં ખમણી લીધો છે, એક લીલું મરચું હતું નાનું એ મેં સુધારી લીધું હતું, આ છે અજમા, અને આ ચણાનો લોટ. એ બટેકા બાફેલા લીધા હતા એને મેશ કરી લઈશું સરસ. અહીંયા આપણે બટેકાનો સરસ માવો બનાવી લીધો છે અને હવે આપણે પકોડા માટે મસાલો તૈયાર કરીશું. તો એના માટે જે આપણે ખમણેલું આદું લીધું હતું એ અહીંયા ઉમેરી દેશું. જે મેં લીલું મરચું લીધેલું એ અહીંયા ઉમેરી દઈશું. જો નાના બાળકો માટે આપણે બનાવતા હોય તો આ લીલું મરચું અહીંયા આપણે સ્કીપ કરી દેવાનું. અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું નાખશું. ને સ્વાદ મુજબ આપણે આને મીઠું નાખશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. મસાલાને એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. એને પણ સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે હવે પકોડા માટે બેટર બનાવશું. એકદમ ઇઝી છે બેટર બનાવવું. જે વાટકીથી આપણે બેસન લીધું હોય એ જ વાટકીથી આપણે પાણી લેવાનું. સેમ માપ જ રાખવાનું. આપણે એક હરખું જ માપ રાખવાનું. એક વાટકી આપણે ચણાનો લોટ એટલે કે બેસન લીધું હોય તો એ જ વાટકી પાણી લેવાનું. એના અહીં ઉમેરી દેવાનું. હવે અહીંયા આપણે અજમા લીધા હતા એ અહીંયા આપણે ઉમેરી દઈશું. લીલા ધાણા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી કાશ્મીરી મરચું અહીંયા ઉમેરશું. અને બધું સરસ મિક્સ કરી અને બેટર બનાવી લઈશું. અહીંયા આપણું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પકોડામાં મસાલો ભરી લેશું. અહીંયા આપણે એક બ્રેડ લેશું. બ્રેડની ઉપર સરસ આપણે મસાલો લગાવી લેશું. એકદમ સરસ આપણે લગાવી લેવાનો છે એમાં મસાલો. આખી બ્રેડમાં આપણે સરસ એવો મસાલો ભરી લેવાનો છે. આવી જ રીતે આપણે બ્રેડમાં મસાલો સરસ ભરી લેવાનો અને બીજી બ્રેડ આપણે એની માથે આમ રાખી દેવાની એકદમ દબાવીને. તો આવી જ રીતે બધી બ્રેડમાં આપણે મસાલો ભરી લેશું. પકોડાને તરવા માટે આપણે અહીંયા એક પેન લીધી છે અને આપણે તેલ તો ગરમ કરવા મૂકવાનું જ નથી. ખાલી માત્ર 2 ચમચી જેટલું જ અહીંયા આપણે તેલ ઉમેરશું અને એમાં જ આપણે પકોડા બનાવવાના છે. એકદમ હેલ્ધી જે આપણે બેટર બનાવેલું એની અંદર આપણે આમ બ્રેડ બોળી 2 સાઈડથી આવી રીતે આમ અને આપણે આ પેનમાં આપણે આવી રીતે રાખી દેવાનું છે. જે તેલ ગરમ મૂકેલું ત્યાં રાખી દેવાનું આવી રીતે. અને આવી રીતે જ આપણે ફ્રાય કરશું. તેલને થોડુંક આજુબાજુ આવી રીતે આમ ફેરવી શકીએ પણ આવી રીતે જ આપણે આને પકોડાને ખાલી ફ્રાય જ કરવાના છે. હવે પકોડાને આપણે બીજી સાઈડ ફેરવી લેશું. બધી સાઈડથી આપણે આને પકોડાને ફ્રાય કરવાનું છે. એક સાઈડ થઈ ગયું છે, આપણે બીજી સાઈડ પણ ફેરવી લીધું છે. બધી સાઈડથી એકદમ સરસ ક્રન્ચી થાય એવી રીતે આપણે પકોડાને સરસ ફ્રાય કરશું. બંને સાઈડ આપણું પકોડું એકદમ સરસ ફ્રાય થઈ ગયું છે. તો હજી આ 4 સાઈડ આપણી કાચી ન રહી જાય બેટર એના માટે આપણે આવી રીતે ઊભું કરીને એ બાજુ પણ ફેરવતા જઈશું અને આપણે ફ્રાય કરતા જઈશું.
આવી રીતે આપણે ફેરવતું રહેવાનું. આપણે આવી રીતે બધી સાઈડ ફેરવતા જઈશું અને ચોળવી લેશું એટલે આપણું પકોડું એકે સાઈડથી કાચું ન રહે. તો અહીંયા આપણું પકોડું તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે બીજું પકોડું પણ ઉમેરી દીધું છે અને આવી જ રીતે આપણે બધા પકોડા તૈયાર કરી લેશું. આવી રીતે પકોડાને આપણે વચ્ચેથી કટ કરી લેશું. પકોડાને આપણે ટમેટા સોસ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.